હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય કિચન। તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એક એવી યુનિક રેસિપી જે તમને બટેટા ભૂંગળાને પણ ભૂલાવી દેશે, સાથે જ તમારી ઓલ ટાઈમ ફેવરેટ થઈ જશે અને નાનાથી મોટા બધાને બહુ જ ભાવશે, પેટ ભરાઈ જશે પણ મન નહીં ભરાય એવી આ ચટપટી રેસિપી લઈને આવી ગઈ છું। અને જો રેસિપી ગમે ને તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી રેસિપીઝ માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો। તો અહીંયા મેં લીધા છે ઝીણા કટ કરેલા ટમેટાં, અને જો ચાટ હોય અને ટમેટાં ના હોય એવું બને જ નહીં, તો ટમેટાં સિવાય લીધા છે આપણે ઝીણી કટ કરેલી ડુંગળી અથવા તો કાંદા। કાંદા અને ટમેટાનું ખૂબ જ સરસ કોમ્બિનેશન હોય છે કોઈ પણ ચાટમાં। અને લીધા છે આપણે દાડમના દાણા, એનો ખૂબ જ સરસ ફ્લેવર આવે છે ખાટો મીઠો, તો એ આપણે લઈ લીધા છે। બીજું આપણે લીધું છે મસાલા સિંગ, તો તમે અહીંયા ચટપટી ચણાની દાળ જે આવે છે એ પણ તમે લઈ શકો છો। સાથે જ મેં અહીંયા લીધી છે સેવ, અહીંયા મેં થોડી જાડી સેવ લીધી છે, જો તમારે ઝીણી લેવી હોય તો તમે ઝીણી પણ લઈ શકો છો। બીજું મેં અહીંયા લીધું છે ટમેટો કેચઅપ અથવા તો ટમેટાનો સોસ। અહીંયા મેં થોડું સોસની અંદર હલકું એવું પાણી એડ કરીને એને થોડો પતલો કરી લીધો છે। તો બીજું આપણે લેશું આપણી ચટણીની અંદર મેં એડ કર્યું છે ધાણા, મરચાં, આદું, લીંબુ, જીરું અને મીઠું, અને થોડા ચણાની દાળ અથવા તો દાળિયા કહીએ છીએ તે, એની મેં આવી રીતે ચટણી રેડી કરી લીધી છે। તે ખૂબ જ ટેસ્ટી લાગે છે આ ચાટની અંદર। તો બીજું મેં લીધું છે ચાટ મસાલો, જે ચટપટો ટેસ્ટ આપશે આપણા મસાલા ભૂંગળામાં। તો ત્યારબાદ મેં અહીંયા લીધા છે 3 મીડિયમ સાઇઝના બટેટા, એને મેં એકદમ મેશ કરી લીધા છે। તમે જોઈ શકશો એકદમ મેશ થઈ ગયા છે આ બટેટા। હવે આપણે બટેટાની અંદર આપણે મસાલો કરીશું। તો મસાલામાં મેં અહીંયા 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું, તમારે વધારે એડ કરવું હોય તો પણ તમે કરી શકો, અને 1/4 ટીસ્પૂન જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। અહીંયા મેં બાફવામાં મીઠું નથી એડ કર્યું, એટલે આપણે અહીંયા એડ કરવાનું છે। ત્યારબાદ એડ કરીશું જે આપણે ગ્રીન ચટણી રેડી કરી હતી તે, અને થોડો ચાટ મસાલો અને લીંબુનો રસ, જેથી ખૂબ જ ચટપટો ટેસ્ટ આવશે, અને થોડા લીલા ધાણા જેને મેં ઝીણા કટ કરી લીધા છે। હવે આ બધી જ વસ્તુને આપણે સરસ મિક્સ કરી લેવાની છે। જો તમને આમાં કોઈ પણ વસ્તુ તીખાશ અથવા તો મીઠું કંઈ બી ઓછું લાગે તો તમે આ સ્ટેજ પર સરસ ચાખીને મિક્સ કરી શકો છો। તો રેડી થઈ ગયો છે આપણો મસાલો। તો હવે આપણે એને સાઈડ કરી લઈશું અને આપણા ભૂંગળા જોઈ લઈશું, જે મેં આવી રીતે તળી લીધેલા છે। તો હવે આની બનાવશું આપણે એકદમ ચટપટી અને બધાની ફેવરેટ એવી ચાટ મસાલા ભૂંગળા। તો આવી રીતે તમારે ધારદાર એક ચાકુ લઈ લેવાનું અને હળવા હાથે ભૂંગળાને સીધું કટ લગાવી દેવાનું, નીચેના પડ પર ના લાગે એવી રીતે આપણે સરસ આવી રીતે કટ લગાવી લેવાનું છે। અને ખાસ એ ધ્યાન રાખવાનું, ધારવાળું ચાકુ લેશો તો સરસ એવા ભૂંગળા કપાઈ જશે, અને કાપતી વખતે કાળજી રાખવાની કે વાગી ન જાય। તો એવી રીતે બધા જ ભૂંગળાને આપણે હળવા હાથે કાપી લેવાના છે। તો આવી રીતે બધા જ ભૂંગળાઓને મેં સરસ કાપી લીધા છે। તો તમે જોઈ શકો છો એક સરખા કટ લગાવી લીધા છે આપણા ભૂંગળાની અંદર। તો હવે આપણે ભૂંગળા રેડી કરી લીધા, તો હવે આપણે કેવી રીતે ચાટ બનાવવાની છે મસાલા ભરેલા ભૂંગળાની એ જોઈ લઈએ। તો સૌપ્રથમ આપણે જે બટેટાની ફિલિંગ છે એ એની અંદર એડ કરી દેવાની છે હલકી હલકી। તો આવી રીતે પતલી લેયર કરી લેવાની છે ભૂંગળાની અંદર, અને ત્યારબાદ આપણે એડ કરીશું કાંદા। જેટલું તમારું કટિંગ ઝીણું હશે એટલું સરસ રહેશે। તો અહીંયા ટમેટાં પણ એડ કરી દઈશું, અને કાંદા ટમેટાં એડ કર્યા બાદ આપણે ચાટ મસાલો એડ કરી દઈશું। ત્યારબાદ મૂકીશું મસાલા સિંગ, અને હવે આપણે ઉપર ભભરાવીશું આપણી સેવ એડ કરી દીધા બાદ આપણે દાડમના દાણા મૂકીશું, અને હવે જે આપણે ચટણીઓ રેડી કરી છે એ લગાવી દઈશું।
તમને જેટલી તીખું ભાવે છે એ પ્રમાણે તમારે ચટણી એડ કરી દેવાની અને સાથે જ ટમેટો કેચઅપ. હવે આપણે ઉપર ભભરાવીશું લીલા ધાણા અને તૈયાર છે આપણી ભરેલા મસાલા ભૂંગળાની ચાટ, જે બહુ જ ચટપટી અને ટેસ્ટી લાગે છે. એકદમ યુનિક છે અને ઘરે ટ્રાય કરવા જેવી છે, એટલે જરૂરથી ટ્રાય કરજો. અને એક ખાસ વાત કે જ્યારે પણ તમારે આ સર્વ કરવાની હોય ત્યારે જ આ રેડી કરવાનું, નહીં તો ભૂંગળા એકદમ સોગી થઈ જશે. તો હવે આપણે આવી રીતે બાકી બધા જ ભૂંગળાઓ રેડી કરી લઈશું. તો એવી રીતે મેં બધા જ ભૂંગળાઓ ભરી લીધા છે. તો હવે થોડા થોડા કરીને આપણે ચાટ આપણી રેડી કરીશું, આપણા ભૂંગળા રેડી કરીશું. તો પહેલાં કાંદા એડ કરી દીધા, ત્યારબાદ એડ કરીશું ટમેટાં, પછી ઉપર એડ કરીશું આપણી મસાલા સિંગ, ત્યારબાદ ભભરાવી દઈશું ચાટ મસાલો અને સેવ આપણે એડ કરી દઈશું. સેવ એડ કરી દીધા બાદ આપણે ઉપર એડ કરીશું દાડમના દાણા, ત્યારબાદ એડ કરીશું ચટપટી તીખી ચટણી, પછી એડ કરીશું ટમેટો કેચઅપ અથવા તો ટમેટો સોસ. તો જોતાં જ મોઢામાં પાણી આવી ગયું ને, ખાવાનું મન થઈ ગયું ને, બધાને જ આવું થઈ જાય જ્યારે આવી ચટપટી ચાટ સામે આવે અને ખાવાનું મન થઈ જાય. તો રેસિપી ગમે ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વધુને વધુ મારી ચેનલને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો, એટલે આવી જ નવી રેસિપીઝની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.